કઈથી ખોલે યાર લે આમ પકડી રાખ આખું દેખા નહીં હા બસ બીજું તો ના દેખાય ખાલી આ દેખાય એવું રાખજે ઘરના દેખાતી બાજુ બધા પેકિંગ એક ના અંદર એક આના અંદર જ એના કોણ ગાની માસી નો આ ગયા બતા દે બંધ કરો બરોબર બધું બરાબર આવ્યું છે ને એ જોવું પડે દુકાન જતો જતો પાછું